ચાલો દોસ્તો, ધોરણ 12 ભૂગોળના અભ્યાસને આપણે આગળ વધારીએ. આજના સેશનમાં આપણે ભણીશું પાઠ 3, માનવીની પ્રાથમિક અને દ્વિતીયક પ્રવૃત્તિઓ. એનો અહીંયા આપણો આ સેશનનો ભાગ છે ભાગ 6, અને એનો મુદ્દો છે માનવીની દ્વિતીયક પ્રવૃત્તિઓ. દોસ્તો, આપણે ચાલો શરૂઆત કરીએ. માનવીની પ્રાથમિક પ્રવૃત્તિઓ વિશે આપણે અગાઉના વિડીયોની અંદર આપણે જોઈ ગયા છીએ. હવે આ સેશનની અંદર આપણે માનવીની દ્વિતીયક પ્રવૃત્તિઓ વિશે અભ્યાસ કરીશું. દ્વિતીયક પ્રવૃત્તિઓ એટલે બીજા નંબરની પ્રવૃત્તિઓ. એટલે પ્રાથમિક પ્રવૃત્તિઓ પછી જે પ્રવૃત્તિઓ જે બીજા નંબરે થતી હોય છે એ પ્રવૃત્તિઓને આપણે દ્વિતીયક પ્રવૃત્તિઓ તરીકે ઓળખતા હોઈએ છીએ. માનવી દરેક પ્રકારની આર્થિક પ્રવૃત્તિઓ કરે છે. એમાં આપણે અગાઉ જોયું છે એ પ્રમાણે પ્રાથમિક, દ્વિતીયક, તૃતીયક, ચતુર્થક અને પંચમ એવી 5 પ્રકારની આર્થિક પ્રવૃત્તિઓ કરે છે. અને દરેક આર્થિક પ્રવૃત્તિઓ જે છે એનો હેતુ શું છે? તો એક તો સંસાધનોની પ્રાપ્તિ. જે કુદરતી સંસાધનો આપણને મળે છે એ સંસાધનો પ્રાપ્ત કરવા અને એમનો યોગ્ય ઉપયોગ કરવો. આ 2 પ્રકારના હેતુઓ સાથે દરેક પ્રકારની આર્થિક પ્રવૃત્તિઓ જોડાયેલી છે. એટલે કે કુદરતે જે કંઈ પણ આપણને આપ્યું છે એ બધાનો યોગ્ય અને વધુમાં વધુ આપણે ઉપયોગ કરી શકીએ. કેવી રીતે ઉપયોગ કરી શકીએ? એ પ્રકારે માનવી હંમેશા પ્રયત્નશીલ હોય છે અને એ જ પોતાની આર્થિક પ્રવૃત્તિ આપણે કહી શકીએ. હવે બધા જ પ્રકારના જે સંસાધનો છે એ આપણા માનવ જીવન માટે ખૂબ જ મહત્ત્વના છે અને એ બધા સંસાધનોનો ઉપયોગ આપણે કરવા માટે હંમેશા પ્રયત્નશીલ રહીએ છીએ. આ જે દ્વિતીયક પ્રવૃત્તિ છે એ દ્વિતીયક પ્રવૃત્તિઓના કારણે પ્રાથમિક સંસાધનોનું મૂલ્ય ખૂબ જ વધી જાય છે. આપણે પ્રાથમિક પ્રવૃત્તિઓની અંદર કયા કયા પ્રકારના સંસાધનો અથવા એનું ઉત્પાદન કરતા હતા? તો ખેતી દ્વારા આપણે ઘણા બધા પ્રકારના પાકો પકવતા હતા, ફળ પકવતા હતા, ફૂલ પકવતા હતા. શિકાર પ્રવૃત્તિ કરીને આપણે માછલી કે અન્ય બીજા પ્રાણીઓનો શિકાર કરીને ખોરાક મેળવવા માટે પ્રયત્ન કરતા હતા. ખનન કરીને આપણે જમીનમાંથી ઘણા બધા પ્રકારના ખનિજો પ્રાપ્ત કરતા હતા. પશુપાલન કરીને આપણે દૂધ અને એવી બધી વસ્તુઓ જે છે એ આપણે મેળવતા હતા. ઊન, પશુપાલન સાથેની જે વધારાની બીજી પ્રવૃત્તિઓ હતી બરાબર, તો એ બધી પ્રવૃત્તિઓ કરીને આપણે ઊન, વાળ, મધ, જંગલોમાંથી આ બધી પ્રવૃત્તિઓ જે છે એ બધું આપણે મેળવતા હતા. તો આ બધી જ વસ્તુઓની આપણે વાત કરી એ બધી પ્રાથમિક ઉત્પાદનો છે. હવે આ પ્રાથમિક ઉત્પાદનો સીધે સીધા જો આપણે એનો ઉપયોગ કરીએ તો એ વસ્તુઓની આપણે ઉપયોગ તો કરી જ શકીએ છીએ, પણ એની કિંમત ક્યાંક ઓછી અંકાય. પણ ધારો કે એવું બને કે પ્રાથમિક ઉત્પાદન કોઈક વસ્તુ બની અને એમાંથી આપણે કોઈક બીજી વસ્તુ બનાવીએ તો એ વસ્તુનું મૂલ્ય જે છે, કિંમત જે છે એ કિંમત વધી જાય છે. ધારો કે એક સાદું ઉદાહરણ તમને આપું તો તમે કેરી ખાઓ છો બધા. હવે આપણે ઓબા ઉપરથી જે પાકેલી કેરી લઈએ, હવે એ કેરી આપણે સીધે સીધી કાચી કાપીને ખાતા હોઈએ છીએ તો એ બરાબર છે. પણ ધારો કે એવું બને છે અત્યારે બજારની અંદર તૈયાર રસ મળતો હોય છે કેરીનો, હવે અને એ પેકિંગમાં મળે છે, તો આપણે ઘણા વ્યક્તિઓ એવું કરે છે કે કેરીમાંથી રસ કાઢી અને એનું પેકિંગ કરી અને પછી રસ બજારમાં વેચે છે. તો એ વ્યક્તિ જો કેરી વેચશે એના કરતો રસ વેચે તો એની કિંમત એને વધારે મળશે, એટલે વધારે નફો મળશે. એક સાદું ઉદાહરણ તમને આપ્યું. એવા તો કેટલાય ઉદાહરણો છે. આપણે ધારો કે શેરડી ખેડૂત પકવતો હોય તો શેરડીમાંથી ગોળ કે ખોડ બનાવી અને વેચવો. આપણે કપાસ જે પકવીએ છીએ એ કપાસમાંથી રૂ જે છે રૂ કાઢી અને રૂના તારમાંથી કાપડ બનાવીને વેચવું. એના સિવાય ઊન જે ઘેટા બકરા હોય તો એમાંથી ઊન જે છે એ ઊન કાપીને ગરમ કપડાં બનાવીને વેચવા. તો આ બધી વસ્તુઓ જે છે ને એ એક વસ્તુમાંથી બીજી વસ્તુ બનાવી. આપણને ખબર છે કે એક પહેલી જે વસ્તુ હતી એના કરતાં બીજી વસ્તુની કિંમત વધારે આવવાની છે અને એમાંથી આપણને વધારે નફો થવાનો છે. એટલે એ જે પહેલી વસ્તુ હતી એ પ્રાથમિક થઈ અને બીજી વસ્તુ થઈ એ દ્વિતીયક પ્રવૃત્તિ થઈ. સમજાઈ ગયું? તો એ રીતે કાચા માલનું તૈયાર માલમાં રૂપાંતર કરતો તે કિંમતી બની જાય છે. કાચો માલ હોય ને, જેમ કે આપણે વાત કરી કે શેરડી તો કાચો માલ, એમાંથી તૈયાર માલ કયો થયો? ગોળ કે ખાંડ. કપાસ એ કાચો માલ, એમાંથી તૈયાર માલ કયો થયો? તાર અથવા તો કાપડ. એવી જ રીતે કેરી એ કાચો માલ, એમાંથી તૈયાર માલ કયો થયો? જે રસ. તો આ રીતે
કાચા માલથી તૈયાર માલમાં જ્યારે રૂપાંતર થાય ત્યારે તૈયાર માલની કિંમત જે છે એ વધી જાય છે, એટલે કિંમતી બની જાય છે. અહીંયા એ ઉદાહરણ આપ્યું છે કે કપાસની કિંમત કરતાં તેમાંથી બનાવેલા તારની કિંમત વધારે હોય છે, અને પછી એ તારનો ઉપયોગ પાછો કપડાઓ બનાવવા માટે થાય એટલે તાર કરતો એ કપડાની કિંમત વધારે હોય છે. તો આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ દરેક વસ્તુની કિંમત જે છે એ વધતી જાય છે. ટૂંકમાં કાચા માલને ઊંચી મૂલ્યવાન ચીજવસ્તુઓમાં રૂપાંતરિત થાય તેવી ઉત્પાદન પ્રવૃત્તિને ઔદ્યોગિક ઉત્પાદન પ્રવૃત્તિ કહે છે. હવે દોસ્તો અહીંયા ઔદ્યોગિક ઉત્પાદન પ્રવૃત્તિની વ્યાખ્યા આવે છે. ઔદ્યોગિક ઉત્પાદન પ્રવૃત્તિ એટલે શું? તો જે આપણે જોયું એ જ કે કાચો માલ હોય એમાંથી ઊંચી મૂલ્યવાન ચીજવસ્તુ બનાવવાની, અને એ જે આખી પ્રવૃત્તિ થઈ એ આખી જે આપણે જે પ્રક્રિયા કરી એ પ્રક્રિયાને ઔદ્યોગિક ઉત્પાદન પ્રવૃત્તિ કહેવાય. અને ઔદ્યોગિક ઉત્પાદન પ્રવૃત્તિની અંદર એ જ દ્વિતીયક પ્રવૃત્તિ છે. પણ દ્વિતીયક પ્રવૃત્તિ કેમ, બીજા નંબરની પ્રવૃત્તિ કેમ? તો અહીંયા પ્રાથમિક ક્ષેત્રના ઉત્પાદનોનો કાચા માલ તરીકે ઉપયોગ થાય છે. એટલે પ્રાથમિક ક્ષેત્રના ઉત્પાદનોનો કાચા માલ તરીકે ઉપયોગ કરી અને નવી જે વસ્તુ બનાવીએ છીએ એ નવી વસ્તુ એટલે દ્વિતીયક પ્રવૃત્તિ થઈ. એટલે પ્રથમમાંથી આપણે બીજી વસ્તુ બનાવી એટલે એ દ્વિતીયક પ્રવૃત્તિ થાય. કેટલાક ભૂગોળવેત્તાઓ જે છે ઘણા બધા એ ઉદ્યોગ શબ્દનો અર્થ એવો કરે છે, અહીંયા ઔદ્યોગિક ઉત્પાદન પ્રવૃત્તિ એટલે ઉદ્યોગ, અને ઉદ્યોગ શબ્દનો અર્થ એવો કરે છે કે પ્રવૃત્તિનું વર્ણન કરવું, કોઈ પણ જે પ્રવૃત્તિ છે એ પ્રવૃત્તિનું વર્ણન કરવું. જેમ કે આપણે વાત કરીએ તો ખેતી, જંગલ, મત્સ્યયન, પછી ખનન પ્રવૃત્તિ, આ બધી આપણે પ્રાથમિક પ્રવૃત્તિઓ જોઈ. તો આ બધી પ્રાથમિક પ્રવૃત્તિઓ દ્વારા પ્રાપ્ત થતા પ્રાથમિક ઉત્પાદનો, એમાંથી જે આપણને વસ્તુઓ મળે છે એ બધા ઉત્પાદનોની પ્રક્રિયા કરવી, એ બધી ઉત્પાદનો ઉપર કંઈક પ્રક્રિયા કરવી અને એ ચીજવસ્તુને કંઈક નવી ચીજવસ્તુ બનાવવી અને નવી ચીજવસ્તુનું નિર્માણ કરવું, એ જે પ્રક્રિયા છે એ ઉદ્યોગ છે. એટલે ઉદ્યોગ એટલે શું? તો આમ કહીએ કે આપણે ઉદ્યોગ એટલે ઉદ્યમ, મહેનત. અને મહેનત એટલે કોઈક વસ્તુ છે એ વસ્તુ ઉપર આપણે કંઈક મહેનત કરીએ તો કંઈક સારું તો થવાનું જ છે ને. લાકડું કાચું જે આપણને મળે છે સીધે સીધું ઝાડ કાપ્યા પછી, હવે એ લાકડાને આપણે ઘસીને જે સુથાર છે એ ઘસીને જાત જાતના અલગ અલગ પ્રકારની વેરાયટીવાળું ફર્નિચર બનાવે છે. તો આ એક મહેનત તો કરીને, અને એ મહેનતના બદલામાં શું થયું? તો સાદું જે લાકડું ગોળ લોબું ટૂંકું એવું વોકું ચૂંકું લાકડું હતું એમાંથી મસ્ત મજાનું ફર્નિચર તૈયાર થયું. મહેનત કરવાથી, ઉદ્યોગ કરવાથી કંઈક મળ્યું, અને એના કારણે એ જે બીજી પ્રવૃત્તિ જે મળી એ દ્વિતીયક પ્રવૃત્તિ થઈ. એટલે ફર્નિચરની કિંમત વધારે થવાની છે ચાલુ કે સાદા લાકડા કરતો. એટલે એ રીતે આ ઉદ્યોગ બને છે. પ્રાથમિક પ્રવૃત્તિથી ઉદ્યોગ જે છે એ અલગ છે, અને એટલા માટે એ ઉદ્યોગને દ્વિતીયક પ્રવૃત્તિ તરીકે ઓળખવામાં આવે છે. ઔદ્યોગિક ક્રાંતિની આપણે વાત કરીએ દોસ્તો, કે ઔદ્યોગિક ક્રાંતિ જે છે એ શેના કારણે થઈ? આપણે અગાઉ વાત કરી કે જે ખનીજો શોધાયા સારા એવા પ્રમાણમાં, અને પછી એ ખનીજોમાંથી મશીનો બન્યા, અને એના કારણે ખાસ મહત્ત્વની ઔદ્યોગિક ક્રાંતિ થઈ. કારણ કે મશીનરી આવી એટલે ઉદ્યોગોનો વિકાસ વધારે થયો. એટલે ઔદ્યોગિક ક્રાંતિના કારણે માણસે શું કર્યું? તો ગતિશીલ જળ, જે નદીઓનું જળ છે વહેતું એ જળ, ઝરણાનું જળ, પછી ખનિજ કોલસો જે જમીનમાંથી મળ્યો તે, અને ખનિજ તેલ કે જે સંચાલન શક્તિના સાધનો તરીકે વપરાય છે, એ જે શક્તિના જે સંસાધનો હતા એનો ઉપયોગ કરીને ઉર્જા મેળવી, અને એ ઉર્જા મેળવી એટલે એના કારણે મશીનોની અંદર કે ઉદ્યોગોમાં આ પ્રાથમિક પ્રવૃત્તિનું જે ક્ષેત્ર હતું એમાં ઘણા બધા ફેરફારો થયા. કેમ ફેરફારો થયા? તો ખનિજ તેલ, ખનિજ કોલસો અને ગતિશીલ જળનો ઉપયોગ કરીને માણસે જે ઉર્જા મેળવી એ ઉર્જા દ્વારા મશીનો ચલાવ્યા, અને મશીનો ચલાવ્યા એટલે મશીનોની અંદર શું કર્યું? તો પ્રાથમિક પ્રવૃત્તિની અંદરથી મળેલા જે ઉત્પાદનો હતા એ ઉત્પાદનોને સુધાર્યા, એ ઉત્પાદનોની અંદર સુધારા કરી અને સારી વસ્તુ બનાવી, એટલે એ ઔદ્યોગિક ક્રાંતિ કહેવાય. એટલે એ જે છે એ ઉત્પાદન પ્રવૃત્તિ કહેવાય, અને ત્યાં એ દ્વિતીયક પ્રવૃત્તિ બને છે. એનાથી ઔદ્યોગિક ઉત્પાદન પ્રવૃત્તિને મદદ મળી.
એટલે ઉદ્યોગોની અંદર ઉત્પાદન પ્રવૃત્તિ જે હતી એ વધવા લાગી. આમ આપણે જોવા જઈએ તો પ્રાથમિક પ્રવૃત્તિને કારણે પ્રાપ્ત જે કાચો માલ હતો એ કાચા માલને તૈયાર માલમાં જે ફેરવવાની પ્રવૃત્તિ થઈ, અને એટલા માટે એ બીજા નંબરની પ્રવૃત્તિ એટલે કે દ્વિતીયક પ્રવૃત્તિ તરીકે ઓળખવામાં આવે છે. હવે ઉદ્યોગ કોને કહેવાય અને ઔદ્યોગિક ઉત્પાદન એટલે શું? આમ તો ઉદ્યોગ અને ઔદ્યોગિક ઉત્પાદન આ બંને વસ્તુ જે છે એ આમ તો એક જેવું જ છે, પણ બંનેની સામાન્ય જે છે એ ફરક અહીંયા બતાવેલો છે. કે ઉદ્યોગ એટલે શું? તો ઉદાહરણ સાથે આપણે સીધું સમજીએ કે પ્લાસ્ટિકના રમકડા બનાવવા, કાચું પ્લાસ્ટિક હોય તો એમાંથી રમકડા બનાવવાની પ્રવૃત્તિ આપણે કરીએ, લોખંડમાંથી યંત્ર બનાવવાનું નિર્માણ કરીએ, અંતરિક્ષ યાનનું નિર્માણ કરવું લોખંડમાંથી, આ બધા જે ઉત્પાદનો છે એ બધા ઉત્પાદનોની પ્રવૃત્તિને ઉદ્યોગ કહેવામાં આવે છે. ઉદ્યોગ એટલે કંઈક કામ કરીને એક વસ્તુમાંથી બીજી વસ્તુ તૈયાર કરવી, કાચા માલમાંથી તૈયાર માલમાં રૂપાંતર કરવું, એટલે ઉદ્યોગ. દ્વિતીયક પ્રવૃત્તિ ઔદ્યોગિક ઉત્પાદન. ઔદ્યોગિક ઉત્પાદનની વ્યાખ્યા અહીંયા જે છે એ આ પ્રમાણે આપી છે કે જૈવિક અથવા અજૈવિક, એટલે કે જીવતો પદાર્થ હોય કોઈ સજીવ અથવા તો અજૈવિક કોઈ નિર્જીવ પદાર્થ હોય, એ બંનેમાંથી એ બંને પ્રકારના પદાર્થોના એક નવા ઉત્પાદનના રૂપમાં યાંત્રિક અને રાસાયણિક પરિવર્તન માત્ર છે. યાંત્રિક અને રાસાયણિક પરિવર્તન. યાંત્રિક પરિવર્તન એટલે કોઈ મશીનની રીતે યંત્ર દ્વારા પરિવર્તન થયું હોય, અથવા રાસાયણિક એટલે કે રસાયણ દ્વારા પરિવર્તન થયું. કોઈ પ્રવાહી વસ્તુ હોય તો પ્રવાહીના પ્રવાહી રહે, એમાં દેખાવમાં કોઈ ફેરફાર ન થાય પણ એના લક્ષણો બદલાઈ ગયા હોય, એવી રીતે જે છે તો એ રાસાયણિક પરિવર્તન કહેવાય. જે કેમિસ્ટ્રીનો સબ્જેક્ટ આવે છે ખાસ કરીને, એટલે આપણે એમાં બહુ વધારે ઊંડા નહીં ઉતારીએ, પણ દેખાવ એવો ને એવો હોય પણ એના લક્ષણો બદલાઈ જાય, વસ્તુ બદલાઈ જાય, તો એ રાસાયણિક પરિવર્તન થયું. અને યાંત્રિક પરિવર્તન એટલે એક પ્રકારનું ભૌતિક પરિવર્તન કહેવાય, કે જેમાં વસ્તુ એના જ છે પણ એ વસ્તુનો આકાર અને ઉપયોગ બદલાઈ જાય. જેમ કે આપણે વાત કરીએ કે લાકડું છે તો લાકડામાંથી ફર્નિચર બન્યું, ફર્નિચરમાં જે વસ્તુ વપરાય એ લાકડું જ છે ને. ફર્નિચર જુઓ કે પેલું જુઓ, લાકડું તો લાકડું જ છે, એમાં બીજો કોઈ ફેરફાર નથી થયો, પણ પેલા લાકડામાંનો આકાર બદલાયો એટલે ફર્નિચર થયું અને ઉપયોગ બદલાયો. આકાર બદલાયો એટલે એનો ઉપયોગ બદલાયો, એ આંતરિક ફેરફાર કહેવાય. એટલે આવા પ્રકારનું જૈવિક અથવા અજૈવિક પદાર્થો હોય તો એમાં કંઈક ફેરફાર કરી એક નવું ઉત્પાદન બનાવી અને યાંત્રિક અથવા તો રાસાયણિક પરિવર્તન થાય તો એ ઔદ્યોગિક ઉત્પાદન. પછી તે ગમે તે રીતે થયું હોય, પછી તે કોઈ કોઈ કાર્ય સ્વયં સંચાલિત મશીન દ્વારા થયું હોય, કોઈ મશીનની અંદર આ તૈયાર થયું હોય, અથવા તો હાથ દ્વારા કોઈ વ્યક્તિએ બનાવ્યું હોય, કે પછી કોઈ કારખાનામાં તૈયાર થયું હોય. ઓટોમેટિક મશીન દ્વારા પણ ઘણી વખતે બનતું હોય છે આવી બધી વસ્તુઓ. કોઈ વ્યક્તિ ઘણી વખતે આપણે જોયું કે પેલા મિસ્ત્રી જે છે, આપણે ઉદાહરણ લીધું કે હાથ વડે ઘણી વખતે બનાવતા હોય છે, છોલી છોલીને બધું તૈયાર કરતા હોય છે, તો એ હાથ વડે પણ બને, એની સામે મશીનની અંદર પણ અમુક પ્રકારનું ફર્નિચર તૈયાર થતું હોય છે, તો ગમે તે રીતે બની હોય પણ એ નવી વસ્તુ બને એટલે ઔદ્યોગિક ઉત્પાદન કહેવાય. ઔદ્યોગિક ઉત્પાદનની વિશેષતાઓની આપણે વાત કરીએ અત્યારે હાલ, કે જે આધુનિક ઉત્પાદન થઈ રહ્યું છે, નવા જમાનાનું ઉત્પાદન, કે જેની અંદર નવા નવા પ્રકારના સાધનોનો ઉપયોગ થઈ રહ્યો છે, કે જેની અંદર આપણે એના લક્ષણો છે એ વાત કરીએ તો જટિલ વ્યવસ્થા છે, કારણ કે એવા પ્રકારના મશીનોનો ઉપયોગ થાય છે અને એ બધા મશીનો જે છે એ મશીનો દ્વારા એવા પ્રકારનું એક તૈયાર થતું હોય છે કે જેનો ઉપયોગ પણ બહુ અઘરો હોય છે, સાથે સાથે એ વસ્તુની જે કિંમત છે એ કિંમત પણ અતિશય વધી જતી હોય છે. ઘણા બધા માણસોની જરૂર પડતી હોય છે, છેક મેનેજરથી લેવીને મજૂર સુધીના ઘણા બધા માણસોનો પણ ઉપયોગ થતો હોય છે, નોકરીએ રાખવામાં આવતી હોય છે, મોટી મોટી કંપનીઓ હોય છે, એ બધી જટિલ વ્યવસ્થા કહેવાય, તો એ હોય છે. બીજું, શક્તિના આધુનિક સાધનો. શક્તિના આધુનિક સાધનોમાં જે ઊર્જા મેળવવા માટે ખનિજ તેલ, ખનિજ કોલસો કે જે બીજા કુદરતી વાયુ મેળવવામાં આવે છે એ, અને જે વિદ્યુત છે એનો ઉપયોગ થતો હોય છે. પછી કૌશલ્યપૂર્ણ માનવશ્રમ. કૌશલ્યપૂર્ણ માનવશ્રમ એટલે ટ્રેન્ડ લેબર, જે નોકરીએ રાખવામાં અથવા જે કામ કરવાવાળા જે માણસો હોય એમને પૂર્ણ તાલીમ આપેલી હોય, અને એવા તાલીમ આપેલા જે માણસો છે એ માણસોનો ઉપયોગ આ વસ્તુ બનાવવાની અંદર થતો હોય છે. પછી મોટા મોટા યંત્રોનો ઉપયોગ થતો હોય છે અને મોટા પાયે વધુ ઉત્પાદન થતું હોય છે, એ આ આજના આધુનિક ઉત્પાદનની વિશેષતાઓ છે.
આજના લેટેસ્ટ જમાનામાં મોટા મોટા મશીનો જે છે એના દ્વારા ઉત્પાદન થાય છે, એટલે મોટા પાયે ઉત્પાદન થાય છે. આપણે જોઈએ છીએ કે મોટી કંપનીની અંદર જઈએ તો મોટી કંપનીમાં કોઈ વસ્તુ બને એકી સાથે ઘણું બધું ઉત્પાદન થતું હોય છે. એક સાદું ઉદાહરણ તમને કહું તો આપણે જે વેફર બનાવવાની ફેક્ટરી હોય, વેફર બનાવવાની ફેક્ટરી અને તમે ઘેર વેફર બનાવો, બંનેમાં ફરક હોય છે. તમે ઘેર કેટલા વેફર બનાવી શકો, ઘરના બે ચાર માણસો ભેગા થઈ અને બધા વેફર બનાવો અને પછી પેકિંગ કરો તો કેટલો બધો સમય લાગે અને કેટલા પેકેટ તમે બનાવી શકો. તો એની કમ્પેરિઝનમાં મોટી જે ફેક્ટરી હોય છે તો રોજના હજારો લાખો પેકેટ વેફરનો પેકેટ બનાવતા હોય છે અને એ બજારની અંદર વેચાતા હોય છે. તો બસ આ જ વસ્તુ છે, બની શકે બંને બાજુ, પણ ત્યાં આધુનિક ઉત્પાદનની અંદર મોટા પાયા પર એનું ઉત્પાદન થતું હોય છે, એટલે એ આધુનિક ઉત્પાદન કહી શકીએ આપણે. હવે જોઈએ દોસ્તો કે આ ઉદ્યોગોની આપણે વાત કરી તો ઉદ્યોગ સ્વયંસંચાલિત મશીન દ્વારા થયો હોય, કારખાના દ્વારા થયો હોય કે માનવ શ્રમ દ્વારા થયો હોય, તો એ ત્રણ પ્રકારના જે ઉદ્યોગો છે એનું એ પ્રમાણે એનું વર્ગીકરણ કરાય છે કામના આધારે. તો એમાં એક છે ગૃહ ઉદ્યોગ કે જે કુટીર ઉદ્યોગ તરીકે પણ ઓળખાય છે, બીજો છે લઘુ ઉદ્યોગ અને ત્રીજો છે મોટા પાયાના ઉદ્યોગો કે જે ભારે ઉદ્યોગ તરીકે પણ ઓળખાય છે. આ ત્રણેય ઉદ્યોગોને આપણે ઊંડાણપૂર્વક વિગતવાર સમજવાના છે, પણ અહીંયા આ વિડીયોને આપણે વિરામ આપીએ છીએ. આવતા વિડીયોની અંદર આ ત્રણેય જે મુદ્દાઓ છે એ મુદ્દાઓને આપણે ઊંડાણપૂર્વક સમજીશું કે જેથી કરીને આ વિડીયો વધારે પડતો લાંબો ના થાય. તો અહીંયા સુધી દોસ્તો, જો મારો વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો આપ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સની અંદર આપને જો સારો લાગ્યો હોય વિડીયો તો આપ કોમેન્ટ બોક્સની અંદર પણ કોમેન્ટ લખો. આવજો દોસ્તો.